લેન્ડ ઓનર્સ છે, જ્યાંથી બી હાઈ ટેન્શન લાઇન પસાર થતું હોય 15 મીટર બંને બાજુએ ડેવલપ નથી કરી શકતા, એવા કેસમાં અમે એને એની અંડરથી કાઢીને સાઈડમાં લઈ આવ્યા છે, જેનાથી એ એમનો પ્લોટ સારી રીતે ડેવલપ કરી શકે, અને રિઝર્વેશન અમે એની નીચે લઈને આવી ગયા છે. તો જેટલા બી લેન્ડ ઓનર્સ જેની જમીન એની અંદર જાય છે અને ડેવલપ નથી કરી શકતા, એ લોકોને એક ફાયદો થાય. અને ઓવરઓલ જે આપ જોઈએ તો આવી રીતે પાર્ક, ગાર્ડન, સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારી રીતે સ્પ્રેડ આઉટ આખા ટીપી સ્કીમ એરિયામાં કરેલું છે. અને આ જે લેન્ડ પાર્સલ્સ ક્રિએટ થયું છે એની અંદર આપણે આંતરમાર્કેટની સુવિધાઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્કૂલ, કોલેજીસ, હોસ્પિટલ એ બધીની વ્યવસ્થા આપણે કરી શકીએ. ના, આ કહેવામાં સારું લાગે, હું તમને કહું અને તમે બી કહો કે હા બોલી દીધા, પણ થશે કેવી રીતે? એ થઈ શકે છે, અને એના લાઈવ એક્ઝામ્પલ્સ બી ઘણી બધી સિટીઝમાં ગુજરાતમાં છે. આનો એક એક્ઝામ્પલ હું અમદાવાદમાંથી કહું, જે એકદમ તબરા જેવી સિચ્યુએશનમાં છે. આ રિંગ રોડ આવ્યો અહીંયા, આ એક નીચે રોડ છે, ઉપર ગામતલ છે, અને આખો એરિયા જે છે એગ્રીકલ્ચર ખેત છે. હવે 2001માં અમદાવાદનો ડીપી બન્યો, અને આ જે એરિયા છે એ ખોલવામાં આવ્યું ઝોનિંગ કરીને રેઝિડેન્શિયલ ઝોનની અંદર. નેક્સ્ટ, આ આખો એરિયાની અંદર આ ઝોન પાડવામાં આવ્યું અને આટલા બધા રોડ્સ. હવે નેક્સ્ટ તબક્કાનો જે આપણે પ્લાનિંગ કરીએ છીએ, ડેવલપમેન્ટ પ્લાન ઇમ્પ્લિમેન્ટ અને પ્લોટ લેવલ જે ડેવલપમેન્ટ કરવાનું હોય ટીપી સ્કીમ થ્રુ કરીએ, તો એની અંદર કરીબ 15 ટીપી સ્કીમ આવડાએ નાખી દીધા અને એક એક કરીને ડેવલપમેન્ટ કર્યું. આ સેટેલાઇટ ઇમેજ છે. ઓવર ધ યર્સ આપ જોશો તો રોડ કેવી રીતે બન્યું, અને જેમ જેમ પ્લોટ આપણે સારી રીતે સુવ્યવસ્થિત તરીકેથી ડિઝાઇન કર્યા એની અંદર ડેવલપમેન્ટ કેવી રીતે થઈ. તો આ 2000-2003માં 5 ટીપી સ્કીમો, 2005માં 1, 2007માં બીજી 4 ટીપી સ્કીમ બની, 2010માં 3 બીજી, અને ડેવલપમેન્ટ કન્ટિન્યુ થતી ગઈ. હવે આ જે પ્લોટો કરી છે એની અંદર જ આપણું ડેવલપમેન્ટ અને રોડ, રસ્તા, બાગ, બગીચા બધું જેવી રીતે ડિઝાઇન કરી છે એવી રીતે તૈયાર થયું. આ 2016 સુધીની ઇમેજ છે. હવે 2020 કે 2022ની જોશો તો ઓલમોસ્ટ પૂરી ડેવલપમેન્ટ આમાં થઈ ચૂકી છે. હવે આ કેમ વર્ક કરે છે? કેમ કે ઇટ ઇઝ પરસીવ ટુ બી ફેર, બધાને એક સરખા ટ્રીટ કરે છે. નેક્સ્ટ, જનરલી આપણે જ્યારે બી રોડ, રસ્તા શહેરમાંથી બનાવતા હોઈએ, હવે આ એરિયામાંથી રોડ પસાર થાય તો રોડની વચ્ચે જેટલા પ્લોટ ઓનર્સ આવે એ લોકોને કમ્પન્સેશન મળે અને ત્યાંથી એ લોકો નીકળી જાય. પણ ફાયદો કોનો થાય? જે આજુબાજુના જે પ્લોટો છે એમના ઘણા ફાયદા થાય, પણ ટીપી સ્કીમની અંદર અમે લેન્ડ એક્વાયર નથી કરતા. બધાને એટલું જ કહીએ છીએ કે આપણે આ રોડ લઈ જવાના છે, આપ બધા અહીંયા છો તો થોડું થોડું એડજસ્ટ કરી લો. જેમ આપણે થોડું થોડું ખસી જઈએ, કોઈને બી જમીનથી દખલ બહાર નથી કરતા, બધા પાસે જમીન રહેશે, પણ બધા થોડું થોડું સરકીને એડજસ્ટ કરે તો જે બાગ, બગીચા અને રોડ, રસ્તા જે અમે બતાવ્યું છે એ તૈયાર થાય. તો બેસિકલી જે અમે બધા કહીએ છીએ અને તમે સાંભળતા બી છો કે પીએમ જે અમારા છે એ કહે છે કે સૌનો સાથ અને સૌનો વિકાસ, આ એનો એક ઉત્તમ ઉદાહરણ છે. થેન્ક યુ.